में भाजपनी महिला सभ्यों करो मोटो खुलासो करो नलिया कांड में कुल 40 युवतियों भोग बनी पोताने पर गणावी पीड़िता बेटी बचाओ यात्रा में भाजप कांग्रेस कार्यक्रमों वच्चे घर्षण बन्ने पार्टी कार्यक्रमों आया साम साम भाजपनी आदिवासी यात्रा की अंबाजी में थी पूर्णाहुति मुख्यमंत्री विजय रूपाणी और प्रदेश प्रमुख जीतू वाघाणीए करू समापन एमसी की बैठक में कॉर्पोरेटरों नहीं वापरी शके मोबाइल मेयरे लगाव्यो प्रतिबंध एसपीजी की भाजपा तमाम कार्यक्रमों विरोध करने की चिंती तो भाजपा युवा मोर्चा प्रमुख ऋत्विज की एसपीजी नेता साथ की तस्वीर वायरल ईटीम कैम्पेन एमएलए रिपोर्ट कार्ड में आज जुओ कलोल धारासभ्य बलदेवजी ठाकुर रिपोर्ट कार्ड जाणो तेमनी कामगीरी लेखाजोखा नमस्कार हूं निश्चित कच्छ में कांग्रेस की प्रेस कॉन्फ्रेंस में दुष्कर्म भोग बनेली भाजप ने स्थानिक महिला कार्यकरे शंकरसिंह वाघेला ने रजूआत करी है। पीड़िताए प्रेस कॉन्फ्रेंस में आक्षेप कर दुष्कर्म करना आरोपी ने पुलिस पकड़ती नहीं भाजपवाड़ाए कच्छ ने बैंकॉक बना दीधु सफेद बंगला में ज काला काम थी रहा है। नलियाकांड में अत्यार सुधी कुल 40 युवती शिकार बनी है। महत्वनु कि आ युवतीए के समय पहला खुलासो करो कि मांडवी में तेनी साथे दुष्कर्म आचरवामां आव्यो छे जे अंगे तेणे पुलिस फरियाद पण नोंधावेली छे। तो मांडवीनी पीड़िताए प्रेस कॉन्फरेंस में खुलासा कर्या छे। सौथी चौंकावनारी वात ए छे के जे भोग बननार पहेला छे ते खुद भाजपने कार्यकर्ता होद्देदार होवानी बात उच्चारी रही है। महिला आक्षेप है कि दुष्कर्म करना आरोपी ने पुलिस पकड़ती नहीं। आज बीजेपी ने शू मैं खोटे चूंटाई तो ये आना मलत तो आज बीजी बहन दीकरी ने आवा रेप थी तो पी शू मतलब से चारित्र हनन वाला लोको अमे न होय। मैं नितिन भाई ने कंडिशनली मैं कीधु से आने वायरल नहीं करवाने कोई नू कपड़ा में हूँ ना गया हो सारू नहीं आ तो जारे बहन दीकरो आबरू खुले आम हो बट मारे हा एनी हा मैं अमारो विरोध छे बलात्कार कर मानस हज सुधी अमे मारी तालुका सदस्य छु हज मैंने क्या न्याय नहीं मिलो आज एने आरोपी पोते खुलो फरे से न्याय मळवा जोईए। आज आ बधी बेन दीकरीओ साथे आवा कृत्य थाय आवा आरोपी ने कई धरपकड़ ना थाय तो कई मतलब नहीं। क्या क्या प्रकार आखी आ घटना घटी थी क्या प्रकार तमने पोछड़ा कई रीते तमने सासाओ लेवामां आवे मैंने विश्वास नहीं करे छोकरा ने लीधे हूँ फोन उपाड़ी थी भाई मन फोन करती थी खबर पूछती थी छोकरा फोन आयो तो बधु पूछता था हूँ फोन उपाड़ी बात करती थी पी आने बधु खराब खराब फोन करीने पूछवा मांड्यो के तारी जोड़े आ कृत्य कर अने पछी अमार त्यां पाथर सुतालाय छे सुतालाय करवा गई रात्रि नो समय तो सारो नथी लागता था ए समयना गाळामां एने बळजबरी पर आवो कृत्य मारी साथे आरोपीए कर्युं छे अने आने हाल कड़क में कड़क सजा थवा जोईए।
તમે પોતે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સદસ્ય છો, આ ઘટના અંગે તમે ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાઓનો વાત કરી? જો નેતાઓનો વાત કરી તો એમને શું કહ્યું છે તે સમયે? એને તો બધાને પાર્ટી વાળા આવ્યા હતા, એને કીધું કે અમારે અમારે ફરિયાદ કરી છે, અમારે કઈ કરવું નથી, બીજું આ આરોપીને ધરપકડ થવા જોઈએ અને કડકમાં કડક સજા થવા જોઈએ, એ ફસી એને થાય એટલા સુધી એને પોટાડો કે આવું બધું કૃત્ય કરતા બીજા વ્યક્તિઓ પણ ભૂલે. પણ આજે અમને બીજેપી ના એવું કીધું છે, ના ના કે બેન તમે ચૂંટાયેલા છે, સારું ના લાગે, સદસ્ય તાલુકાના બેન છો તો સારું ના લાગે, આપણે ફરિયાદ નથી કરવી. કચ્છમાં કોંગ્રેસ દ્વારા બેટી બચાવો યાત્રા યોજાય, જેનો આજે દિવસભર વિરોધ થયો, તો કેટલીક જગ્યાએ ઘર્ષણની સ્થિતિ પણ ઉભી થઈ. કચ્છના નલિયામાં કોંગ્રેસે બેટી બચાવો યાત્રા શરૂ કરી અને ભ્રૂણ હત્યાનો વિરોધ કર્યો. લોકોમાં જાગૃતિ લાવવા આ યાત્રા શરૂ કરી. ત્યાં જ કચ્છના અસ્મિતા મંચ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. શંકરસિંહ વાઘેલાએ આપેલા નિવેદનને લઈને કચ્છ અસ્મિતા મંચના કાર્યકરોએ વિરોધ કર્યો. આમ યાત્રા શરૂ થતાની સાથે જ વિરોધ થયો હતો, જેમાં કોંગ્રેસ અને ભાજપના કાર્યકરો વચ્ચે ઘર્ષણની સ્થિતિ જોવા મળી અને આક્ષેપ પ્રતિ આક્ષેપનો મારો શરૂ થયો. આ સાથે જ કોંગ્રેસે નલિયાકાંડને લઈને સરકારને ચારે બાજુથી ઘેરવાનું શરૂ કર્યું અને ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. સુપ્રીમ કોર્ટ કહે છે કે જે દીકરી પર અત્યાચાર થયો હોય એ દીકરીની ઓળખ છતી ના થવી જોઈએ. ભાજપ પ્રેસ કોન્ફરન્સ કરે અને દીકરીનો ફોટો બતાવીને આખા લોકોની વચ્ચે આગ્રોના ધજાગરા કરે ત્યારે તમને શરમ ના આવી? ત્યારે કચ્છ બદનામ ના થયું? ત્યારે તમને દીકરીની ચિંતા ના થઈ? અને એક બે નહીં, 40-45 ષડયંત્ર. આવું કહીએ તો કચ્છ બદનામ થાય કે તમે બદનામ થાવ? પર્યટન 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 સફેદ તંબુઓમાં શું ચાલે છે લોકોને ખબર નથી? કોના ફોટા આવે છે મીડિયામાં? જે કૃત્ય એમણે કર્યું એનાથી અમને કચ્છની અસ્મિતા જોખમાતી નથી, પણ જે નરાધમ કૃત્ય થયું એનો વિરોધ કરીએ તો એનાથી અસ્મિતા જોખવાય છે? આ વાત ગુજરાતની પ્રજાને કેટલી ગળે ઉતરશે એ મને સમજાતું નથી. પરંતુ ચારે બાજુથી ભીસાઈ ગયેલો ભારતીય જનતા પક્ષ અને એના આગેવાનો હવાતિયા મારી રહ્યા છે એમ હવે સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે. સમગ્ર નલિયાકાંડ મુદ્દે કોંગ્રેસે ભાજપ પર પ્રહાર કર્યા હતા. સાથે જ કોંગ્રેસી નેતાઓએ એવું પણ કહ્યું કે કચ્છની અસ્મિતાના નામે ભાજપ કાર્યકરો વિરોધ કરી રહ્યા છે. એવામાં કચ્છની દીકરી પર બળાત્કાર થયો એ સમયે ક્યાં હતા? તો આ સમગ્ર મામલે ભાજપે વળતો જવાબ આપ્યો હતો અને કહ્યું કે ભાજપ સરકારે યોગ્ય પગલાં લઈ રાજધર્મ નિભાવ્યો છે અને કોંગ્રેસે કચ્છની અસ્મિતાનું અપમાન કર્યું છે. કોંગ્રેસના નેતાશ્રીએ કચ્છને સેક્સનું હબ કહ્યું, ગુજરાતને સેક્સનું હબ કહ્યું, એટલે કચ્છની ધરાનું, કચ્છની જનતાનું, એની અસ્મિતા, એની સભ્યતા અને સંસ્કૃતિનું અપમાન થયું છે, એટલે કચ્છની જનતાએ સ્વાભાવિક પ્રમાણે એમનો પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હશે અને વિરોધ કર્યો હશે. બધાને ન્યાય મળે એ ભાવથી રાજધર્મ નિભાવવાની દિશામાં કૃત નિશ્ચય છે. પણ કોંગ્રેસ જે રીતે આ ઘટનાને રાજકીય ઓપ આપી રહ્યા છે, જે રીતે સમગ્ર કચ્છને, કચ્છની અસ્મિતાને એનું અપમાન કર્યું છે, ત્યારે મને લાગે છે કે આવી જે રાજનીતિ નહીં કરવી જોઈએ. તો બીજી તરફ નલિયામાં બેટી બચાવ યાત્રા દરમિયાન કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને પૂર્વ વિરોધ પક્ષના નેતા અર્જુન મોઢવાડિયા લોકોનો રોષનો ભોગ બન્યા. ભીડે મોઢવાડિયાને ઘેરી લીધા અને ધક્કે ચડાવ્યા હતા અને રોષે ભરાયેલી મહિલાઓએ મોઢવાડિયા સાથે ઝપાઝપી કરી હતી. આપ દ્રશ્યોમાં પણ સાફ જોઈ શકો છો કે મહિલાઓએ મોઢવાડિયાને ઘેરી લીધા હતા, જે દરમિયાન તેમના ચશ્મા પણ તૂટી ગયા હતા અને ભારે ઉહાપો મચ્યો હતો. આ મોઢવાડિયાએ આક્ષેપ કર્યો છે કે કોંગ્રેસની રેલીને અટકાવવા માટે ભાજપે તેમની મહિલા કાર્યકરોનો દુરુપયોગ કર્યો છે. આમ યાત્રાની શરૂઆત થતા જ વિરોધ શરૂ થયો હતો અને ભાજપ કોંગ્રેસે એકબીજા પર આકરા પ્રહારો કર્યા હતા. બ્યુરો રિપોર્ટ, વીટીવી ન્યૂઝ. ભાજપની વિકાસ ગૌરવ યાત્રાનું અંબાજી ખાતે સમાપન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે સીએમ રૂપાણીએ કોંગ્રેસ પર પ્રહાર કરતા જણાવ્યું છે કે કોંગ્રેસે હર હંમેશ રાજકીય લાભ ખાટવા ભાજપને બદનામ કરી છે.
तो बीजी तरफ प्रदेश भाजप प्रमुख जीतूभाई वाघाणीए आदिवासी नो आवकार वळता आभार व्यक्त कर्यो अने जणाव्यु छे के भाजप हमेशा तेमनी पड़खे रहेशे। આજે કચ્છને બદનામ કર્યું છે, કચ્છનું ગૌરવ હણાય એવા નિવેદનો કર્યા છે, એની પહેલા ઉનાને બદનામ કર્યું અને એ પ્રકારની રાજનીતિ ઉત્તર પ્રદેશના મતો માટે કરી છે, ત્યાર પહેલા ગોધરા વખતે આખા ગુજરાતને બદનામ કરી અને રાજનીતિ કરી, સર્જિકલ સ્ટ્રાઇકમાં પણ એવા નિવેદનો કર્યા હતા કે જેમાં સેના બદનામ થાય, આ પ્રકારના પ્રયત્નો કર્યા છે। એટલે કોંગ્રેસની આ કાયમ માનસિકતા રહી છે। આદિવાસી વિસ્તારના પૂર્વ પટ્ટીના એટલેટ મહારાષ્ટ્ર બોર્ડર થી માંડી અને આજે અંબાજી સુધીના, એટલે ઉમરગામ થી અંબાજી સુધીના પટ્ટામાં આદિવાસી સમાજના લોકોએ અમને વધાવ્યો છે, વિકાસને વધાવ્યો છે। સૌથી મહત્વની વાત, 20 વર્ષ પછી પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે કરેલા સેવાના કાર્યો, વિકાસના કાર્યો, એ આદિવાસી સમાજને તળ ધરતી પર અનુભૂતિ થતી હોય, એ તો 20 વર્ષ પછી પ્રતિનિધિને પાર્ટી જાય ત્યારે લગભગ મુશ્કેલીઓ થતી હોય છે। એટલે પ્રેમ, સત્કાર, આદર અને સ્નેહ આદિવાસી સમાજે અમને આપ્યો છે, હું ઋણ સ્વીકાર કરું છું। તરફ એમસીની સામાન્ય સભામાં મોબાઈલ વાપરવા પર પ્રતિબંધ લાગુ કરવામાં આવ્યો છે। સભાગૃહની ગરિમા જળવાઈ રહે તે હેતુથી આ નિર્ણય લેવામાં આવ્યો છે। મહત્વનું છે કે 2 દિવસ અગાઉ કોર્પોરેશનમાં મળેલી બેઠકમાં કાઉન્સિલરો મોબાઈલનો ઉપયોગ કરતા અને ઊંઘતા ઝડપાયા હતા, જે બાદ મામલો ગરમાયો હતો, જેને લઈ મોબાઈલનો વપરાશ ન કરવા નિર્ણય લેવામાં આવ્યો છે। આ પહેલા સામાન્ય સભામાં જે દ્રશ્યો કેદ થયા હતા એ આપને ટીવી સ્ક્રીન પર દેખાડી રહ્યા છીએ કે સભાગૃહમાં લોકો ઊંઘતા અને મોબાઈલમાં વ્યસ્ત રહેતા કેમેરામાં કેદ થયા હતા, ત્યારે હવે નિર્ણય લેવાયો છે। મેયરે નિર્ણય કર્યો છે કે એમસીની સામાન્ય સભામાં મોબાઈલનો ઉપયોગ નહીં થઈ શકે। છેલ્લા 1 વર્ષથી વધુના સમય વીતી ગયો હોવા છતાં ભાજપ પક્ષ પાટીદારોને મનાવવામાં અસક્ષમ રહી છે। પાસ બાદ એસપીજી પણ હવે આક્રમક મૂડમાં જોવા મળી રહી છે। એસપીજી કન્વીનર નચિકેત મુખીએ નિવેદન આપતા જણાવ્યું કે આગામી સમયમાં ભાજપના તમામ કાર્યક્રમોનો વિરોધ કરવામાં આવશે। વધુમાં તેમણે કોંગ્રેસને પણ પોતાનું વલણ સ્પષ્ટ કરવા ચેતવણી આપી દીધી હતી। ઉલ્લેખનીય છે કે આગામી 20મી તારીખે મહેસાણામાં ભાજપના કાર્યક્રમોનો વિરોધ કરવામાં આવશે। થોડા સમય પહેલા શિવસેનાના પ્રમુખ ઉદ્ધવ ઠાકરે સાથે હાર્દિક પટેલે મુલાકાત કરી હતી, ત્યારે તેને લઈને વલસાડમાં હાર્દિક પટેલને શિવસેનામાં આવકારતા પોસ્ટર્સ લાગ્યા છે। પોસ્ટર્સમાં હાર્દિક પટેલ શિવસેનામાં જોડાયો હોવાનો દાવો કરાયો છે। મહત્વનું છે કે જે સમયે હાર્દિક મુલાકાત કરવા માટે ગયો હતો ત્યારે પાસ કન્વીનર વરુણ પટેલે તેને હાર્દિકની અંગત મુલાકાત ગણાવી હતી, પરંતુ હવે પટેલ સમાજ દ્વારા હાર્દિક અને ઉદ્ધવ ઠાકરેને એક સાથે ફોટો આવતા પટેલ સમાજ હાર્દિક સમાજે હાર્દિક શિવસેનામાં જોડાયો હોવાનો દાવો કર્યો છે। મહત્વનું છે કે આ પોસ્ટર વાપી શિવસેના દ્વારા લગાવવામાં આવ્યા છે। આ તરફ રાજકોટના કિસાનપરા ચોકમાં છૂટા હાથે મારામારી થઈ છે, બાઇક અથડાતા યુવક સાથે મારામારી થઈ છે। આ મારામારીના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે। 2 યુવક અને યુવતી વચ્ચે મારામારી થઈ છે। આ મારામારીની ઘટના બની ત્યારે પોલીસ હાજર ન હતી, જોકે આ બનાવ બનવા પામતા લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા। મારામારી ચાલતા ટ્રાફિક જામ થઈ ગયો હતો, લોકો પોતાનું વાહન ઉભું રાખી આ મારામારી જોવામાં વ્યસ્ત બન્યા હતા। આ તરફ સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા એક મેડિકલ સ્ટોરમાં દર્દીના મોતથી પરિવારજનોએ તોડફોડ કરી હતી। દર્દીના પરિવારજનોનો આક્ષેપ છે કે ડોક્ટરે આપેલા ઇન્જેક્શનથી દર્દીનું મોત થયું છે, જેને પગલે ઉશ્કેરાયેલા પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો। લોકોનો ગુસ્સો જોઈ ડોક્ટર ક્લિનિક બંધ કરી નાસી ગયા હતા। પરિવારજનોએ ક્લિનિકની બાજુમાં આવેલા મેડિકલ સ્ટોરમાં પણ ભારે તોડફોડ કરી હતી। આ સમગ્ર મામલો પાંડેસરા પોલીસ મથકે પહોંચતા પોલીસે વધુ તપાસ શરૂ કરી છે। આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી।
शहर में फरी एक वक्त लाल बत्ती सामन किस्सो प्रकाश में आयो। आनंदनगर विस्तार में 71 वर्षीय वृद्धे 35 सामन उमर की 6 वर्षीय बाड़की साथ अड़पला कर किस्सो सामने कामवाड़ी महिला की पुत्री वस्त्रों काढ़ी अड़पला करते समय पुत्री ने माता जोई जता समग्र मामलों पुलिस स्टेशन पहुंचो। वृद्ध ने आनंदनगर पुलिस झड़पी लई जेल हवाले कर्यो छे। भूल थी गई है बस हम इच्छा तो हम अचानक थी गई हे भूल थी गई है भूल थी गई है बस हम इच्छा तो हम अचानक थी गई हे भूल थी गई है मारी जो उम्र भगवान ना भजन करवानी होय अने पौत्रों ने रमाड़वानी होय ते उम्र में एक सीनियर सिटीजन ने 6 वर्ष की बाळकी साथे अड़पला कर्या। आ किस्सो लाल बत्ती समान छे। आजे आ सीनियर सिटीजन पोताना कर्या पर पछतावो तो करी रह्यो छे पण आवनारा दिवसों में आवा किस्साओ माटे लोकोए ध्यान राखवू रह्यो। कैमरामैन नरेश बुटिया साथे विशाल मेहता वीटीवी न्यूज अमदावाद। अमदावादमां वस्त्रापुर पुलिस चौकस बातमीना आधार कुल 3 रीढ़ा ने फरार आरोपियों की धरपकड़ करी छे। महत्वनुं छे के शहर में छेल्ला घणा समय थी लूट और छेतरपिंडीना बनाव बनी रहा था जेनी फरियाद पुलिस मथक पर नोंधाई हती। जे आधार पुलिस ने बातमी मळता 3 आरोपियों ने झड़पी पड़ाया छे तो अन्य 2 शख्सों फरार रहता पुलिसे तेमनी धरपकड़ करवा तपासना चक्रो गतिमान कर्या छे। जूनागढ़ जिलाना केशोदना माळिया हाटीनामा रहता गोपाल नामना बाळकना अपहरण प्रयासना मामले बाळक गोपाल बाद तेना बनेवी हरसुख भाईनुं पण सारवार दरमियान मौत थयुं हतुं जेथी आ बनाव डबल मर्डरमां पलटायो छे। 2 लोकोना मौतथी परिवारमां शोकनो माहोल फैलाई गयो छे। उपरांत आरोपी ज्यां सुधी न पकड़ाय त्यां सुधी हरसुखभाईना मृतदेहने स्वीकारवानो इनकार कर्यो छे। महत्वपूर्ण छे कि आ मामले पोलीस तपासमां बाळकने आते दत्तक लईने हत्या करी 1.30 करोड़ वीमो पकावी रूपया कमावा माटे अन्य 2 शख्सों साथे मळीने षड्यंत्र रच्यु होवानुं खुल्युं हतुं। जो कि आरोपीओ विदेशमां होवाथी हजी सुधी पोलीसना हाथे आव्या नथी। हा गावतरू ज छे ने गुंडानी हिसाबे ज मर्युं नहीं कोईनी। मारा भाई ने खेती जाता तो मारा भाई भाई ने छोड़ावा गया ने अहीं एनी सड़ी मारी ने ए अमने खबर नथी अजाण्या हता। પોલીસ ખાતે અમને હજી લગન કીધું કે આટલા પકડાણા હતા અમને કઈ ખબર દવાખાને અડિયા પટી કરીએ છીએ સખત અમને અમારે પણ ધ્યાન દીધું મહેન્દ્રભાઈ હે ને અમારી બેન ને બેન બનાવીને એને પ્લાનિંગ થી આ ને દત્તક દેવરાય ભાઈ ને એની પાસે કાવતરું કરી નાખ્યું હજી પકડાણાથી ફરાર છે એવું બધું કે છે હજી મેન કડી તો ઈ જ છે સાયકલ જ હલાવનાર ઈ છે આખી તંત્ર જ કરે છે। જૂનાગઢના માળિયાહાટીના સ્વયંભૂ બંધ પાળવામાં આવ્યું છે। હરસુખ કડાણીની રાજકોટ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું હતું જેને લઈને સમગ્ર શહેરમાં શોકની લાગણી અને ગમગીની છવાઈ ગઈ હતી। શોકના માહોલમાં શહેરની તમામ દુકાનો બંધ રાખવામાં આવી છે। તરફ મહેસાણાના મોઢેરા 4 રસ્તા પાસે આવેલી ગેસની લાઇનમાં આગ લાગતા દોડધા મચી ગઈ હતી। પૂજન કોમ્પ્લેક્સ નજીક ગેસની લાઇનમાં આગ લાગી છે। સાબરમતી ગેસ કંપનીની લાઇનનું સમારકામ ચાલતું હતું તે દરમિયાન આગ લાગી હતી। સમારકામ માટે ખોદાયેલી લાઇનમાં આગ લાગી છે। ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા। भरूच नर्मदा नदी पर ना केबल ब्रिज ने खुल्लो मुकायो छे। आ ब्रिज डॉक्टर बाबा साहेब आंबेडकर केबल ब्रिज समिति भारे आतिशबाजी करी अने केक कापी ना ब्रिज ने खुल्लो मुक्यो हतो। महत्वनुं छे के सरकार विधिवत रीते ब्रिज ने खुल्लो मुके ते पहला आ ब्रिज नुं उद्घाटन करी नाखवामां आव्युं। અમદાવાદના જુહાપુરામાં આઈસીસનો વિરોધ કરવામાં આવ્યો છે। મુસ્લિમો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો। દરગાહ પર થયેલા બ્લાસ્ટના પગલે વિરોધ કરાયો છે। શાહબાઝ કલંદર દરગાહના હુમલાનો મોટો આતંકી છે જેવા સૂત્રોચ્ચાર કરાયા હતા અને તેના પુત્રાને પણ સળગાવવામાં આવ્યો છે। મોટી સંખ્યામાં મુસ્લિમના લોકો આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા।
राजकोट में आंगणवाड़ी आशा वर्कर बहनों हल्ला बोल आज यथावत रहो। आंगणवाड़ी बहनों मुख्यमंत्री निवास स्थाने घेराव करने प्रयास करो, पड़तर मांगणियों ने लईने आंगणवाड़ी बहनों विरोध दर्शाव्यो हतो अने विरोध करती महिलाओं की अटकायत करवामां आवी हती। जो कि विरोध पगले पुलिस चुस्त बंदोबस्त गोठवामां आव्यो छे। मुख्यमंत्री निवास स्थाने पुलिस काफलो तैनात करायो छे। त्रण दिवस आंगणवाड़ी वर्कर बहनों हेल्पर बहनों आशा वर्कर बहनों फेसिलिटर बहनों बधा त्रण दिवस सतत आंदोलन पर है। अत्यारे अमारी एकज मांग है कि अमार पगार वधारो करो, अमार 18,000 पगार करो और अमने लोकोने कायमी करो। बीजी कोई अमारी मांग नहीं, कोई सरकार विरुद्ध नहीं के कोई अमे नेता विरुद्ध नहीं, बस अमारी मांग पूरी करवा अमे आंदोलन कर्युं छे। राज्यना आपने जणावी दी आशा वर्कर अने आंगणवाड़ी बहनों सतत त्रण दिवस थी विरोध नोंधावी रही छे। त्यारे आजे तेमणे मुख्यमंत्री विजय रूपाणी निवास स्थान बहार घेराव करवानो प्रयास कर्यो, जो के वधु उग्र परिस्थिति थाय ते पहला ज पुलिसे तेमनी अटकायत करी। राज्य सरकारे योजेला मेगा जॉब फेर ने मोटी सफलता मिली होवानो सरकारे दावो कर्यो छे। एक सप्ताह में 1,90,000 थी वधु लोकोने नौकरीओ आपवामां आवी होवानो दावो राज्यना मुख्य सचिव जेएन सिंघे कर्यो छे, जेमां रूपिया 1,00,000 થી 5,00,000 सुधीनुं पैकेज आपवामां आव्युं छे। राज्य सरकारे आपेला आंकड़ा प्रमाणे मेन्युफेक्चरिंग सेक्टर में 56,742 અને સર્વિસ સેક્ટરમાં 52,700 યુવાનોને નોકરી અપાઈ છે, જેમાં 88,503 યુવક અને 21,070 યુવતીઓનો સમાવેશ થાય છે। સાથે જ 144 દિવ્યાંગોને પણ જોબ ફેરમાં નોકરી અપાઈ છે। જિલ્લા પ્રમાણે નોકરીની વાત કરવામાં આવે તો રાજકોટમાં 19,821, ભાવનગરમાં 15,000થી વધુ, ભરૂચમાં 11,000થી વધુ, સુરતમાં 10,000થી વધુ, વડોદરામાં પણ 10,000 અને અમદાવાદમાં પણ 10,000થી વધુ, જ્યારે ગોધરામાં 7,000, જામનગરમાં 6,000થી વધુ, મોરબીમાં 4,000થી વધુ, વાપીમાં 4,000થી વધુ, મહેસાણામાં 4,000 અને ગાંધીધામમાં 4,000થી વધુ યુવાનોને રોજગારી આપવામાં આવી છે। રાજ્યના પાટનગર એવા ગાંધીનગર જિલ્લાની 5 વિધાનસભા બેઠકોમાંથી સૌથી મહત્વની ગણાતી બેઠક એટલે કલોલ વિધાનસભા બેઠક, અને આ કલોલ વિધાનસભા બેઠક પર કોંગ્રેસના ધારાસભ્ય બળદેવજી ઠાકોર છે કાર્યરત। ત્યારે બીટીવીના અભિયાન એમએલએનું રિપોર્ટ કાર્ડ બોલી છે, એમાં જોઈએ તેમની 4 વર્ષની કામગીરીના લેખાજોખા। નામ બળદેવજી ચંદુજી ઠાકોર, પક્ષ કોંગ્રેસ, વિધાનસભા મત વિસ્તાર કલોલ, વ્યવસાય ખેડૂત અને ધંધાર્થી, ઉંમર 55 વર્ષ, અભ્યાસ બીકોમ। રાજ્યનું પાટનગર અને રાજ્યના રાજકારણનું કેન્દ્ર બિંદુ એટલે ગાંધીનગર, જેની 5 વિધાનસભા બેઠકોમાંથી સૌથી મહત્વની ગણાતી બેઠક એટલે કલોલ વિધાનસભા બેઠક, જેના ધારાસભ્ય પદે હાલ કોંગ્રેસના બળદેવજી ઠાકોર કાર્યરત છે। તેઓએ વર્ષ 2012માં કલોલ વિધાનસભા ચૂંટણી લડતા પહેલા મહેસાણાને પોતાનું કાર્યક્ષેત્ર બનાવ્યું હતું અને એક સમયે તેઓ મહેસાણા જિલ્લા કોંગ્રેસ અને કડી તાલુકા પંચાયતના પ્રમુખ પદે પણ રહી ચૂકેલા। જો કે વર્ષ 2012ની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસે કલોલ બેઠક ઉપર બળદેવજી ઠાકોરને ટિકિટ આપી અને ભાજપના ઉમેદવાર ડોક્ટર અતુલ પટેલને પરાજિત કરી તેઓ ધારાસભ્ય બન્યા, ત્યારે તેમણે 1,75,000ની મિલકત જાહેર કરી હતી। વર્ષ 2012ની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર ડોક્ટર અતુલ પટેલ સામે કોંગ્રેસે કલોલ વિધાનસભા બેઠક પર બળદેવજી ઠાકોરને મેદાનમાં ઉતાર્યા, જેમાં બળદેવજી ઠાકોરને 64,757 મત મળ્યા, જ્યારે ભાજપના ડોક્ટર અતુલ પટેલને 64,414 મત મળ્યા। આમ ભારે રસાકસી બાદ બળદેવજીએ બાજી મારી। તો વર્ષ 2012ની ચૂંટણીમાં બળદેવજી ઠાકોરે કલોલની જનતાને આપેલા ચૂંટણી વચનોની વાત કરીએ તો તેમણે આ વિસ્તારમાં પ્રાથમિક સુવિધા સુધારવી, ગરીબ અને પછાત વર્ગનો વિકાસ કરવો,
તેમજ નગરપાલિકા અને તાલુકા પંચાયતના કામો સરકાર પાસેથી ઝડપી કરાવી લાવવાના વચનો આપ્યા હતા ત્યારે પોતાના ચૂંટણી વચનો પર સાંભળીએ ખુદ બળદેવજી ઠાકોરનું શું કહેવું છે મારા મત વિસ્તારની અંદર તાલુકા પંચાયત અમારી આવ્યા પછી લગભગ તાલુકા પંચાયતમાંથી અમે 2.5 કરોડ રૂપિયાના વિકાસના કામો કર્યા સ્વભંડોળમાંથી જિલ્લા પંચાયતમાંથી પણ અમને 3.5 કરોડ રૂપિયા મળવાના છે આ વર્ષે અમે તાલુકા પંચાયત દ્વારા 3.5 કરોડ રૂપિયા સ્વભંડોળ વાપરવાના છીએ એ પછી 25 લાખ રૂપિયા સભ્યોના વાપરવાના છે આ વર્ષે 4 કરોડ રૂપિયા કરોલ તાલુકાના ગામડાઓની અંદર તાલુકા પંચાયત દ્વારા વિકાસના કામોમાં વપરાવાના છે તો આ તરફ ધારાસભ્ય બળદેવજી ઠાકોરની કામગીરી વિશે રાજકીય પ્રતિસ્પર્ધીઓનું શું કહેવું છે તે પણ સાંભળીએ કડીમાં હાર થયા પછી કલોલની સીટ પસંદ કરી અને નજીવા વોટે લગભગ 300 વોટે બળદેવજી મારાથી જીત થઈ પરંતુ એમને આ 5 વર્ષ થવા આવ્યા 5 વર્ષમાં એમને લોક ઉપયોગી અને તાલુકાની જે સીટ છે વિધાનસભાની એના માટે કોઈ જ કામ કર્યા નથી તો કલોલમાં ધારાસભ્ય પદે કાર્યરત બળદેવજી ઠાકોરને 4 વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે ત્યારે તેમને મળતી ગ્રાન્ટની વાત કરીએ તો વર્ષ 2013-14 માં તેમને 50 લાખની ગ્રાન્ટ ફાળવાઈ હતી જેનો પૂર્ણ ખર્ચ કર્યો તો વર્ષ 2014-15 માં તેમને 1 કરોડની ગ્રાન્ટ ફાળવાઈ જે સંપૂર્ણ ખર્ચ કરી હોવાનું દાવો કર્યો છે આ ઉપરાંત સરકાર દ્વારા મળતી ગ્રાન્ટમાંથી વધુ ગ્રાન્ટ વાપરીને તેઓ 50 લાખ માઇનસમાં ચાલી રહ્યા છે ત્યારે કલોલમાં તેમણે કરેલા કાર્યો વિશે શું કહેવું છે જનતાનું તે પણ સાંભળીએ કોઈ કામ બરોબર કોઈ કરતા નથી પાણી કચરો બધું બહુ પડી રહે છે કોઈ જાતનું પાણીની બોમા બોમા રોડ બિલકુલ સાફ નહીં રહેતા શું અને બોલાવીએ કોઈ સાંભળતું નથી અમારું એના કરતા અમારે ભાજપ સરકાર હારી એમની બળદેવજી એમની કામગીરી સારી છે વિકાસ સારો કર્યો છે એમને બળદેવજી કરોલ તાલુકામાં રોડ રસ્તા પંચાયત ઘર અને ઘણા વિકાસના કામો એમને કર્યા છે અને એવી રીતે કર્યા કે જેને એમને જે જરૂરિયાત હતી જે કામો એ બળદેવજી કર્યા છે તો એક તરફ કલોલની જનતા બળદેવજી ઠાકોરના કાર્યોની સરાહના કરે છે તો કેટલાક લોકોની નજરે તેમની કામગીરી અસરકારક ન રહી હોવાનો પણ સૂર સંભળાય છે જેના માંથી તેમને 10 માંથી 8 માર્ક આપી તેમનું મૂલ્યાંકન કરે છે કલોલ બેઠક ઉપર કોંગ્રેસનો પંજો છે અને રાજ્ય અને કેન્દ્રમાં ભાજપનું શાસન છે ત્યારે આગામી ચૂંટણીમાં આ બેઠક પર પંજો જળવાઈ રહે છે કે કેમ તે તો આવનારો સમય જ કહેશે ગાંધીનગરથી હીતલ પારેખ અને અમદાવાદથી રાજ પરમાર, વીટીવી ન્યૂઝ.